એક વાણિજ્યિક વોશિંગ મશીન એ મજબૂત ઉપકરણો છે જે મોટા પ્રમાણમાં લોન્ડ્રીને હેન્ડલ કરવા માટે રચાયેલ છે. તે ભારે ઉપયોગને સહન કરવા માટે બનાવવામાં આવ્યું છે. કપડાની અસરકારક સફાઈ સુનિશ્ચિત કરવા માટે કસ્ટમાઇઝ્ડ વોશ સાયકલ માટે વિવિધ કદ અને અદ્યતન નિયંત્રણો પ્રદાન કરે છે. મશીન દરવાજો ખોલો અને તમારા કપડાને મશીનના ડ્રમમાં લોડ કરો. ઓવરલોડિંગ ટાળો. ઓવરલોડ ડ્રમ કંટ્રોલ પેનલ પર લાલ લાઇટ સાથે સૂચવવામાં આવશે. નિર્ધારિત કમ્પાર્ટમેન્ટમાં ડિટર્જન્ટ અને સોફ્ટનરની યોગ્ય માત્રા ઉમેરો. ઉત્પાદકની સૂચનાઓને અનુસરો. નિયંત્રણ પેનલનો ઉપયોગ કરીને ભાર, કપડાના પ્રકાર અને ઉમેરેલા કપડાના રંગના આધારે ટાઈમર અને પ્રોગ્રામ પસંદ કરો. થી ભરેલું કપડાના આધારે પાણીનું તાપમાન ગોઠવો. ધોવાકામ શરૂ કરવા માટે સ્ટાર્ટ બટન દબાવો. ચક્ર જ્યારે સમાપ્ત થાય ત્યારે કપડાં ઉતારી લો. જ્યારે તે ઠંડુ થાય છે ત્યારે મશીન આપમેળે બંધ થઈ જશે.